गुड मॉर्निंग विद्यार्थी मित्रों, लास्ट वीडियो नी अंदर आपणे चालू पूर्ण वर्तमान काल नी अंदर थोड़ी चर्चाओ करेली हती। छेल्ले आपणे एवी चर्चा करेली हती के चालू पूर्ण वर्तमान काल नी अंदर क्रियापद केवुं होय छे, तो वपराय छे हेव, बीन अने आईएनजी वाळुं रूप वपराय छे। पछी आ काळनी अंदर पण सिंस अने फोर जेवा समय सूचक शब्दो होई शके छे। पछी एवुं कीधुं के सिंस अने फोर पूर्ण वर्तमानमां होय, पूर्ण भूतकाळमां होय, चालू पूर्ण वर्तमानमां होय अने चालू पूर्ण भूतकाळनी अंदर पण होय छे। तो आ चार काळमांथी कयो काळ छे ए केवी रीते नक्की करवुं एना विशेनी समजूती मेळवेली हती। अने छेल्ले आपणे लॉन्ग टर्म एक्शन एटले के लांबा गाळानी क्रिया अने शोर्ट टर्म एक्शन वगैरेनी आपणे चर्चा करेली हती। आ उपरांत हजु एक वधारानी बाबत, जस्ट एटले हमणां ज, त्यार पछी ऑलरेडी वगैरे जेवा पूर्ण वर्तमान काळनी अंदर जे शब्दो वपराय छे ए बधा ज शब्दो चालू पूर्ण वर्तमान के चालू पूर्ण भूतकाळनी अंदर क्यारे होता नथी। आ शब्दो छे ए चालू पूर्ण वर्तमान काळ के पछी चालू पूर्ण भूतकाळनी अंदर होता नथी। आ बाबतने पण एक समझवा जेवी छे। आपणे एवुं कीधुं तुं के जस्ट, ऑलरेडी वगैरे जेवी निशानीओ पूर्ण वर्तमानमांय वपराय અને પૂર્ણ ભૂતકાળની અંદર પણ વપરાય છે, તો ખબર કેવી રીતે પડે? આપણે એવું કીધું હતું કે પૂર્ણ ભૂતકાળનું વાક્ય છે એ એકલું હોતું નથી, એની સાથે સાદા ભૂતકાળનું વાક્ય હોવું જરૂરી છે। એટલે જસ્ટ, ઓલરેડી કે એવું કાંઈ તમને જોવા મળે તો તમારી પાસે બે શક્યતા છે, કાં એ પૂર્ણ વર્તમાનકાળ હોય અને કાં પૂર્ણ ભૂતકાળ હોય। જો પૂર્ણ વર્તમાનકાળ હોય તો એક જ વાક્ય હશે અને જો પૂર્ણ ભૂતકાળ હશે તો બે વાક્ય હશે। એટલે સંયોજકથી જોડાયેલું સાદા ભૂતકાળનું વાક્ય આપેલું હશે તો ખબર પડી જશે કે પૂર્ણ ભૂતકાળ છે, અને જો આમાંથી એવું ન હોય અને કૌંસની અંદર આપેલી ક્રિયા લાંબા ગાળાની હોય તો કાં ચાલુ પૂર્ણ વર્તમાન કાં ચાલુ પૂર્ણ ભૂતકાળ। હવે જોઈએ, ખાસ તમારે એ વસ્તુ યાદ રાખવાની કે ચાલુ પૂર્ણ ભૂતકાળ કે પછી પૂર્ણ ભૂતકાળની સાથે ભૂતકાળ આવવો ફરજિયાત છે। એટલે જો વાક્ય તમને આપેલું હોય ચાલુ પૂર્ણ ભૂતકાળનું હોય અથવા તો પછી ખાલી પૂર્ણ ભૂતકાળ હોય, આ બંને હોય એની સાથે તમારે ફરજિયાતપણે સાદા ભૂતકાળનું વાક્ય હોય હોય ને હોય જ। આટલી વસ્તુ યાદ રહેશે તો પણ તમે વ્યવસ્થિત રીતે પ્રશ્નોના જવાબ આપી શકશો। ત્યાર પછી જોઈએ ચાલુ પૂર્ણ વર્તમાનકાળની વાક્ય રચના। સૌ પ્રથમ જોઈએ તો હકાર વાક્ય રચના, તો સૌથી પહેલા જોશે કર્તા, પછી કર્તા ગમે તે હોય બધી જ જગ્યાએ વપરાશે હેવ, કર્તા પ્લસ હેવ પ્લસ બીન અને પ્લસ ભૂત કૃદંતનું રૂપ, સોરી આઈએનજી વાળું રૂપ, કારણ કે બીન ભૂત કૃદંત બીન થઈ ગયું, પ્લસ કર્મ અને પ્લસ અન્ય શબ્દ। દાખલા તરીકે ઉદાહરણ લઈએ, આઈ હેવ બીન લર્નિંગ music
सिंस 1998 हूँ 1998 थी अंग्रेजी सीखी रही संगीत सीखी रही छू। आई करता हेव बीन अने आईएनजी वाळु रूप म्यूजिक कर्म अने अन्य शब्द सिंस प्लस 1998 चौक्स समय छे। एक नकार वाक्य रचना जोईए तो पहला आवशे करता प्लस हेव प्लस नॉट प्लस बीन प्लस आईएनजी वाळु रूप प्लस कर्म अने प्लस अन्य शब्द। ऊपर जे वाक्य आपेलू छे एज वाक्य नु प्रश्नार्थ नकार वाक्य बनावी तो शुं थशे आई हेव नॉट आई हेव नॉट बीन लर्निंग म्यूजिक सिंस 1998 हूँ 1998 थी संगीत सीखी रहियो नथी। अने त्यार पछी जोईए प्रश्नार्थ वाक्य रचना। प्रश्नार्थ वाक्य रचना में वाक्य की शुरुआत में शू हो हेव प्लस करता प्लस बीन प्लस भूतकृदनु रूप प्लस कर्म प्लस अन्य शब्द अने प्लस प्रश्नार्थ चिन्ह आ बधीज थी एनी प्रश्नार्थ वाक्य रचना। हवे ऊपरनो वाक्य छे प्रश्नार्थ वाक्य बनावी एटले शुं थशे हेव आई बीन लर्निंग म्यूजिक सिंस 1998 शू हूँ 1998 थी संगीत सीखी रहियो छू। आ थई एमनी हकार वाक्य रचना। आ थई चालू पूर्ण वर्तमान काल। हवे चालू पूर्ण भूतकाळ हो तो भले अपने पूछावानी शक्यताओ बहु ओछी छे परंतु तमने एनी माहिती होवी जोईए। जे जगह हेव आपेलू छे ने तमे हेड करी दियो एटले चालू पूर्ण भूतकाळ थई जशे। जे जगह हेव जोवा मळे छे ए जगह तमे हेड करी दियो एटले चालू पूर्ण भूतकाळ थई जशे। तो चालू पूर्ण भूतकाळ केने कहेवाय के भूतकाळमां कोई चोक्कस समय क्रिया शुरू थई होय अने पछी अमुक चोक्कस समय सुधी क्रिया चाली होय अने पछी पूर्ण थई जाय। એટલે કે ભૂતકાળમાં લાંબા સમય સુધી કોઈ ક્રિયા ચાલી રહી હોય એને કહેવાય ચાલુ પૂર્ણ ભૂતકાળ। ઘણા લાંબા સમય સુધી તમે કોઈ ક્રિયા કરી રહ્યા હોય એવું દર્શાવવું હોય ચાલુ પૂર્ણ ભૂતકાળનું એક ઉદાહરણ જોઈએ। વી હેડ બીન living in this area since 2015 અમે 2015 થી આ વિસ્તારમાં રહી રહ્યા હતા અત્યારે રહેતા નથી। જો ચાલુ પૂર્ણ વર્તમાન કાળ હોય તો શું હોય અત્યારે પણ રહી રહ્યા છીએ ભવિષ્યમાં કદાચ રહેશું અને ચાલુ પૂર્ણ ભૂતકાળ હોય ત્યારે ભૂતકાળમાં કોઈ ક્રિયા શરૂ થઈ લાંબા સમય સુધી ચાલી અને પાછી ભૂતકાળમાં જ પૂરી થઈ ગઈ એટલે કે 2015માં રહેવાનું શરૂ થયું ત્યાર પછી 2016 સુધી ચાલ્યું 17 સુધી 18 સુધી 19 સુધી કે 20 સુધી ગમે ત્યાં સુધી ચાલ્યું પણ અત્યારે હજી રહી રહ્યા છીએ એવું નહીં પણ ભૂતકાળમાં લાંબા સમય સુધી આ વિસ્તારની અંદર રહી રહ્યા હતા એને આપણે કહેશું ચાલુ પૂર્ણ ભૂતકાળ। હવે જોઈએ એના કીવર્ડ્સ એટલે કે
निशानीओ। हवे निशानी तरीके जोईए तो आपणे जोयुं छे शुं वपराशे सिंस अथवा तो फोर आनी पहली निशानी। अने जो प्रश्नार्थ वाक्य आपेलुं हशे तो ए वाक्य हाउ लॉन्ग थी पण बनी शके। अने सिंस वेन थी पण बनी शके। हवे हाउ लॉन्ग एनो मतलब थाशे केटला लांबा समय थी, केटला लांबा समय थी। अने सिंस वेन एटले क्यार थी। हाउ लॉन्ग छे ने ए अचोक्कस समय बतावे छे, ज्यारे सिंस वेन छे ए चोक्कस समय बतावे छे। એટલે હાઉ લોંગ હોય ત્યારે ફંક્શન કેવું વપરાશે, કારણ કે અચોક્કસ બનાવે એટલે શું કહેવાય, ડ્યુરેશન, ડ્યુરેશન ઓફ ટાઈમ ફંક્શન વપરાશે। અને સિન્સ વેન હોય ત્યારે પોઈન્ટ ઓફ ટાઈમ। એક ઉદાહરણ લઈ અને આ બંને વસ્તુને સમજીએ, સમજવાનો પ્રયત્ન કરીએ। દાખલા તરીકે માય ફાધર હેઝ બીન વર્કિંગ ઇન ધીસ ઓફિસ since 1995। મારા પિતાજી આ ઓફિસની અંદર 1995 થી કામ કરી રહ્યા છે। તો સિન્સ પ્લસ ચોક્કસ સમય આપેલો હોય આથી હકાર વાક્ય, અને જો પ્રશ્નાર્થ વાક્ય હોય તો તમારે પ્રશ્નાર્થ વાક્ય બનાવવું હોય તો વાક્ય એવું બનશે How long has my father been working in this office? મેં પ્રશ્ન છે કે તમારે એટલું યાદ રાખવાનું સિન્સ પ્લસ ચોક્કસ સમય અથવા તો હાઉ લોંગ થી પ્રશ્નાર્થ વાક્ય, આ બંને જ્યારે આપેલું હશે ત્યારે ફંક્શન વપરાશે પોઈન્ટ ઓફ ટાઈમ। શું થશે, પોઈન્ટ ઓફ ટાઈમ। અને એ જ વાક્ય જોઈએ, માય ફાધર હેઝ બીન વર્કિંગ in this office for a long time। મારા પિતાજી ઘણા લાંબા સમયથી આ ઓફિસમાં કામ કરી રહ્યા છે, એટલે ફોર પ્લસ લોંગ ટાઈમ આપ્યો એટલે અચોક્કસ સમય થયો, અચોક્કસ સમય બતાવે છે। એટલે ફંક્શન કયું વપરાશે, ડ્યુરેશન ઓફ ટાઈમ, ડ્યુરેશન ઓફ ટાઈમ એ શું બતાવે છે, સમયગાળો બતાવે, ચોક્કસ સમયને લાંબા સમયથી, લાંબા સમયથી શરૂ કરીને અત્યાર સુધી એવો અર્થ થયો। હવે આનું પ્રશ્નાર્થ વાક્ય બનાવેલું હોય તો, સોરી આપણે આગળનું જે વાક્ય જોયું ને તેમાં એક ભૂલ રહી ગઈ, અહીંયા જે હાઉ લોંગથી પ્રશ્નાર્થ વાક્ય બનાવ્યું ને હાઉ લોંગથી અહીંયા નહીં બને, અહીંયા બનશે સિન્સ વેન થી, સિન્સ વેન હેઝ માય ફાધર બીન વર્કિંગ ઇન ધીસ ઓફિસ, આવું જ્યારે વાક્ય આપેલું હશે એટલે કે સિન્સ પ્લસ ચોક્કસ સમય એવું વિધાન વાક્ય હોય અને સિન્સ વેન એવું પ્રશ્નાર્થ વાક્ય હોય ત્યારે પોઈન્ટ ઓફ ટાઈમ વપરાશે। અને હવે આપણે ડ્યુરેશન ઓફ ટાઈમની વાત કરીએ છીએ ત્યારે આ ફોર પ્લસ અચોક્કસ સમય હોય અથવા તો હાઉ લોંગથી પ્રશ્નાર્થ વાક્ય બનેલું હોય
हाउ लॉन्ग हैज माय फादर बीन वर्किंग इन दिस ऑफिस। એટલે આવું હાઉ લોંગ અથવા તો ફોર પ્લસ અચોક્કસ આવું ગમે તેનું વાક્ય હોય ત્યારે વપરાશે ડ્યુરેશન ઓફ ટાઈમ આ ખાસ ખબર હોવી જોઈએ કારણ કે આવા તમને ત્રણ માર્કના ફંક્શન ઓળખાવો એવું પૂછાય છે અથવા તો તમને અધૂરા વાક્યને પૂર્ણ કરવાનું પૂછાય છે। હવે આ જ વાક્ય આપેલું છે અહીં શરૂઆતમાં ખાલી જગ્યા આપેલી હોય હેઝ My mother cooking આવું વાક્ય આપેલું છે હેઝ માય મધર કુકિંગ આવું પ્રશ્નાર્થ વાક્ય આપેલું છે। હવે જો કૌંસની તો તમને એવું આપેલું હોય ડ્યુરેશન ઓફ ટાઈમ મતલબ કે સમયગાળાથી તમે અધૂરા વાક્યને પૂર્ણ કરો આવું અધૂરું વાક્ય તમને પૂછાય તો આ ખાલી જગ્યાની અંદર શું આવશે ડ્યુરેશન ઓફ ટાઈમ કે છે સમયગાળો બતાવે તો શેનાથી બનશે હાઉ લોંગથી વાક્ય બનશે। પણ ધારો કે કૌંસની અંદર તમને એવું આપેલું હોય પોઈન્ટ ઓફ ટાઈમ તો આ ખાલી જગ્યાની અંદર વપરાશે સિન્સ વેન। જો આવો પ્રશ્ન પૂછો હાઉ લોંગ હેઝ માય મધર બીન વર્કિંગ કેટલા લાંબા સમયથી મારી માં કામ કરી રહી છે એવો પ્રશ્ન પૂછ્યો હોય તો તમારે જવાબ આપવાનો અચોક્કસ સમયથી એટલે ઘણા લાંબા સમયથી બેક મિનિટથી એકાદ કલાકથી એવો સિન્સ વેન એવો પ્રશ્ન પૂછ્યો સિન્સ વેન હેઝ માય મધર બિન વર્કિંગ એવો પ્રશ્ન પૂછેલો હોય બિન વર્કિંગ એવો પ્રશ્ન પૂછેલો હોય તો તમારે ચોક્કસ સમય બતાવવો પડે કોઈ તારીખ વાર મહિનો કે પછી સમય એવું ચોક્કસ બનો કે 5 વાગ્યાથી કામ કરી રહી છે એવું તમારે પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું થશે। અત્યાર સુધી આપણે 3 સાદા 3 ચાલુ 3 પૂર્ણ અને 2 ચાલુ પૂર્ણ એમ ટોટલ 11 કાળની વાત કરેલી છે। હવે આ 11 કાળ છે તેનું જેમ અગાઉ આપણે કરેલા હતા એવા તમારે હોમવર્કની અંદર વાક્ય બનાવવાના છે। આજે તમે શીખ્યા છો ચાલુ પૂર્ણ વર્તમાનકાળ ચાલુ પૂર્ણ વર્તમાનકાળના હકાર 3 વાક્યો નકાર 3 વાક્યો અને પ્રશ્નાર્થ 3 વાક્યો એવી જ રીતે ચાલુ પૂર્ણ ભૂતકાળના હકાર 3 વાક્યો નકાર 3 વાક્યો અને પ્રશ્નાર્થ 3 વાક્યો ત્યાર પછી અત્યાર સુધી આપણે જે બધા જ કાળ શીખ્યા છીએ એવું તમારે કોઈ પણ એક વાક્ય બનાવવાનું છે અને એ એક વાક્યને તમારે બધા જ કાળની અંદર લખવાનું છે જેથી કરીને તમને બધા જ પ્રકારની વાક્ય રચનાઓ મગજમાં બેસી જાય કારણ કે હવે પછીનો ટોપિક એક્ટિવ પેસિવ અને ડાયરેક્ટ ઇન્ડિરેક્ટની અંદર જો બધા જ ટેન્સ આવડતા હશે તો ને તો જ તમને બાકીની બીજી બધી વસ્તુઓ સમજાશે કેવી રીતે તમારે વાક્ય બનાવવાનું। દાખલા તરીકે આપણે એવું વાક્ય બનાવીએ માય ગ્રાન્ડફાધર ગોઝ ટુ ટેમ્પલ દાદાજી મંદિરે જાય છે સાદો વર્તમાનકાળ દાદાજી મંદિરે ગયા માય ગ્રાન્ડફાધર વેન્ટ ટુ ટેમ્પલ પછી મંદિરે જશે તો શું થશે માય ગ્રાન્ડફાધર વિલ ગો ટુ ટેમ્પલ આ 3 સાદા કાળ ચાલુ વર્તમાનકાળનું વાક્ય બનાવ્યું તો શું બનશે માય ગ્રાન્ડફાધર ઇઝ ગોઈંગ ટુ ટેમ્પલ ચાલુ ભૂતકાળનું મારા દાદાજી જઈ રહ્યા હતા તો શું બનશે માય ગ્રાન્ડફાધર
was going to temple. ત્યાર પછી ભવિષ્યકાળ જઈ રહ્યા હશે. My grandfather will be going to temple. ત્યાર પછી પૂર્ણ વર્તમાનકાળ ગયેલા છે. My grandfather has gone to temple. મંદિરે ગયેલા છે, ગયેલા હતા એમ કહેવું હોય તો My grandfather had gone to temple. ત્યાર પછી My grandfather પૂર્ણ ભવિષ્યકાળ will have gone to temple. ગયેલા હશે દાદાજી, મંદિરે ગયેલા હશે. ચાલુ પૂર્ણ વર્તમાન કાળ My grandfather has been going to temple. દાદાજી મંદિરે જઈ રહ્યા છે પણ લાંબા સમયથી, 5 વર્ષથી કે જ્યારે યુવાન હતા ત્યારથી વગેરે, પાછળ કોઈ એવો શબ્દ મૂકવાનો. અને છેલ્લે ચાલુ પૂર્ણ ભૂતકાળ My grandfather had been going to temple. આ થઈ બધા જ પ્રકારની વાક્ય રચના. વર્તમાન કાળ હોય તો મૂળ રૂપ અથવા એસ કે એસ વાળું રૂપ, ભૂતકાળ હોય તો ઈડી કે અનિયમિત રૂપ, ભવિષ્યકાળ હોય તો વિલ પ્લસ મૂળ રૂપ, ચાલુ વર્તમાન કાળમાં એમિઝાર આઈએનજી વાળું રૂપ, ચાલુ ભૂતકાળ વોઝવેર આઈએનજી, ચાલુ ભવિષ્યકાળ સેલ બી વિલ બી આઈએનજી, પૂર્ણ વર્તમાન કાળ હેવેઝ પ્લસ ભૂતકુદંત, પૂર્ણ ભૂતકાળ હેડ પ્લસ ભૂતકુદંત, પૂર્ણ ભવિષ્યકાળ વિલ અથવા સેલ હેવ પ્લસ ભૂતકુદંત, ચાલુ પૂર્ણ વર્તમાન કાળ હેવેઝ બીન આઈએનજી વાળું રૂપ અને ચાલુ પૂર્ણ ભૂતકાળ હેડ બીન આઈએનજી વાળું રૂપ. જો માત્ર આટલી વસ્તુ તમને ખબર પડી જાય તો તમને બધા જ ટેન્સ ઝડપથી આવી જાય, કારણ કે બાકીમાં બધામાં એવું જ છે. જો બાકીમાં બધામાં કરતા હશે, બધામાં કર્મ હશે, માત્ર આ જ વસ્તુ ચેન્જ થશે. નકાર હશે તો બધામાં નોટ આવશે, પ્રશ્ન થશે તો વાક્યની શરૂઆતની અંદર કાં સહાયકારક ક્રિયા પર ડૂ ડઝ ડીડ શરૂઆતમાં આવશે, ચાલુ કાળ હશે તો એમિઝાર વોઝવેર અને સેલવી આગળ આવશે અને પૂર્ણ કાળ હોય તો હેવેઝ અને હેડ આગળ આવશે. બાકી એક આવડે એટલે બાકીના બધા જ તમને આવડી જશે. ઓકે, આવતીકાલે